દીપો લાખો મોને સાથે રાખો દીપો લાખો મોએ સાથે રાખો અંતરના હૈયા કેરો થોડા ડીઝલ નો કૂવો તો નહીં ચડ્યો તે ઠોઈ ઠોઈ કરો છો ના પેલા રહ્યા ને ગમો રાડો કૂટી રહ્યા મારી તો પેટ્રોલ પંપ થી પૂરાઈ આવ્યો તો તમો તો શેર કરું છું. થોડા કોઈને મળતું નહીં આવો હું છું તો મને કોઈ આવવા તૈયાર નહીં ને તું ટોકો ભરાય ફરી એટલે હું વાત છે સરપંચ સીઝન આવી છે મંદુ મિલે ને તો કોઈ શેર ના આવે શેરવું તો પડે આપણા ગ્રાહકોનું. થોડા બનાવવાની વાતો કરે નહીં સરપંચ શું ખબર છે ને હું બનાવું છું તમે બનાવો છો તમે એટલે પેલા તો એમ કીધું તું આયતા ડીઝલ ભર્યાલું તને પેલું 1000 લીટર નું ટેન્કર લઈ ખોળા એ તો મજાક કરતો તો કર મારા સા અને પાછો કે 2000 લીટર લેવો ને તો મળી રહેશે. ખોળા હું એમ નહીં કહેતો પણ કાલ રાતે ખરા ને વખતરો ને તમારું ટ્રેક્ટર જોઈને આજી રાત ધૂસ પાડ્યું છે ઇનમ તો ધૂસ પાડી નહીં હોય ને ચોઈ લાયો ડીઝલ તો મળે છે સરપંચ. હા હા પેટ્રોલ પંપે લોટ મળે છે. ખોળા આવું જે હોય ને સાચું કહી દો ને એમાં સારું રહેશે. ઈમાન તો હું શેરવા જ નહીં દેતો ડ્રાઈવરને મોકલી દીધો છે કારણ કે હું ડીઝલ લાવવામાં જ રહું છું. ચોકડ મળે ને મળે છે લેવું છે તમારે લેવું તો સચ કે સરપંચ આવું ને આવું રમ 2 મહિના મજા આવી જાય. હા તાણ સમજો ના ખોળા હું ડીઝલ મળતો નહીં ને ઓ હું તો ભાવે વધારી દીધા છે. ના શેરવાના 300 500 કરી નાખીએ. ખોરા વધારે નહારું ને આપણા ગામમાં ખબર છે બીજી વાત ખાડો બજાર ચાલુ કર્યું પાછું કોને પાછું તમારે જેવા હોય ના સરપંચ હું કાળો બજાર નહીં કરતો હું તો મળે તો અહીંથી જ લાવું છું. આ કાળો બજાર જ કર્યો છે 3,000 રૂપિયા તો 500 રૂપિયા કરે છેડના લે એવું કહેવાય પણ પેણા હોમાં હું ડબલ નહીં આલતો મફત નહીં આલતો એકાન ડીઝલ ઓમ કોઈ છે કે સરપંચ પૈસા તો ઘણું મળે છે નવ તો ડબલ ત્યાં મળે છે મન તો એક જગ્યાએ કૂવો ખોળે જમી તો વાતો કરશો નહીં બનાવવાની વાતો કરશો નહીં હું કામ પડે તો મને કહેજો. આપણા ગામમાં પેલો હઈટો ખરો ને હા 2 નંબરનું ડીઝલ ને પેટ્રોલ ઠોકવા માંડ્યો છે ચોય લાવે છે રે તને ખબર તો એ લાવે મને ખબર છે પણ ચોય લાવે છે તમને નવ ખબર એટલે ને તાણ થોડા બનાવવાની વાતો કરશો નહીં તમે બધા રહ્યા ને મળેલા લાગો છો ઈથી લાવતો છે તું લાવતો છે તાર પણ હું લેવા દઉં છું ને એથી નહીં લાવતો એ રે બીજા ચોક લેવા દતો લાગે છે અને તો પેટ્રોલ પંપ ઓછાઈ થોડા આવડા હતા ને તને ભેળા મોટા તેલા છીએ સરપંચ ને તને રદો રજની ખબર પડે એ તો બધી વાત બરોબર છે પણ ડીઝલમાં હું કાળો બજાર નહીં કરતો. ના ના તું તો કાળો બજાર નહીં કરતો ભગવાન નો મોળો ખરો કે 3 રૂપિયા શેડના ચાલતા હતા 500 કર્યા એવું કહેવાય પણ હું એ પેણા 5 રૂપિયા વધારે આલું છું ડીઝલના 5 રૂપિયા ચોકડ ન હોય 2 રૂપિયા ચોકડ લે એ તો બધું હરખું જ થાય છે. ના ના તાર તો શેડમાં ટ્રેક્ટર 10 લીટર વિકાસ ખાઈ જતું હોય એ બધી વાત જવા દો લીટર ખાય 2 લીટર ખાય પણ તમે કોને કરી પેલા મગની ચાલુ કરી એ તો સાધન નહીં કોઈ એટલે કોઈ આપણો તો ગામ મોટું નહીં ચીટી આવડું ગામ છે ખોબા જેવડું વાતો તો થઈ કે હજી તમે આ વાત દેજો તો એટલે પછી કાળા બદામ લાવો એ અમાય આ ખરબે બોલાવો ને હાલ પૂછી લો જોયું તું જો કે ચશ્મા બસમાં જેવા ચઠાઈને ફરે છે હો ગયો આવો બધો નાટક કરી આવો પોપટ જેવો દેખો કોઈ નાટક કરાવી અને તારનું ચાલુ કરી 2 નંબરનું હો વાત ના હની વાત તને તો ખબર ના હોય એ વાત કરી પાછો સમ એટલે આ ચશ્મા ના પોપટ જેવા તેમ ફરો છો ને. તે મજૂરી નહીં કરતા એમ નામ તો ના મજૂરી થી આટલું ભેગું થાય 20 વર્ષથી સરપંચપણું કરું છું કદી ચશ્મા પહેર્યા નહીં કોળભાઈ 10 દાડાથી કાળો બજારનો ચાલુ કર્યો છે ને ધંધો ચોખ્ખી પાલટી કમાણી છે કાળો બધા કરે છે એટલે કાળા ચશ્મા પહેર્યા છે વટથી ગોમમાં વટ પડા પણ એ દાડો કાબો કાઢી નાખી કે નહીં ખબર એટલે વટ પાવા નહીં પહેરે આ તો ડોક્ટરે આલા ને એટલે પહેરવા પડી દુઃખ ના ઓહો હવે તો ડોક્ટર દાલ છે કલ્કુલાલ છે તા મગનલાલ દુઃખ નહીં ડોબુ બચી છો તમે એટલે મારા ચોકન દુઃખ છે ડોબો બધું તાણા દુઃખ આવે કે આ કર્યું છે ને કાળો બજારનો પણ જે દાડા હાથમાં આવી ગયો ને જબ્બો નહીં મેલું પહેરવા એટલે અમે તો કારો બજાર છે પકડવાના ને હા. એ તો જ્યાં તમે પણ તમે હું વાત કરો એ જ ખબર નહીં પડતી કોણ અરે, વાગે 1000 ગુજામ ગાલીને ઘેરથી જવાનું 1000 નું ડીઝલ લાવવાનું ને 3000 માં વેચવાનું
1000 નું ડીઝલ લાવવા ને એમાં પાછો 4 લીટર પાણી રેડવાનું હોય. બધી ખબર છે આ ઇનામમાં નવો લુગડે નહીં આયા ને ભાઈ. ઠાઠમાં પાછી પડેલા છે પાછા હું કહું ખબર હે? કાલનો પાવ સરપંચ ને ભૂસું પેઈ ગયો હે ડીઝલ લાવવા માટે પેલું પેટ્રોલ લાવે એ તમે આ તો આમ કોન્ટેક્ટ હશે કેજો આ લાઈન ફરો છો ને લાવતા રહેશો. ઓલે ફરવા રહ્યો હા આ ડબલો તો પાણી ભરવા જતો હતો ઓ સરપંચ તમે તા આ બાપરો પાણી ભરવા જાય તા તમે કહો ડીઝલ વેચો છો. તું બંધ થા વાની વાતોમાં આઈને આરે રહ્યો ને ભમરા ઉડાડવા વાળો માણસ છે યાર સાયકલ નહીં રોજ ડીઝલ નો ડબલો લાવે છે તને ખબર પડે છે કે નહીં પડતી પીત તો નહીં જતો હોય કે તમે જોવાની હગી હશે. હકી વાશે કાલ જોયો છે ફોટો પાડી લાવ્યો પેલો સગનલાલ તમે જોયો તમે ફોટામાં જોયો છે ખોટો તો તારે ભૂખો કરો એ ફોટો તું બોલો તારી તારો ફોટો પડે કે પાડકે મારો ઇને પીણી પડે છે એ તો તારે એ આ થઈ ગયું બધું બની જાય સરપંચ ફોટો તો બની જાય જેવો બનાવો એવો. તાર ખોળા કોનું છોકરું નહીં વાતો કરો છો તે પછી અત્યારે ઓનલાઈન જમાનો હે કેટલે પકી ગયો હા તો સાહેબ હો પાણી ભરલા દીધા. અરણ સમજાવજો એ વાને નહીં સરપંચ નામ જા જેમ કે સરપંચ જ કહું ઓને તો મેનો લાપણ તો હું કહું. ઉડાવતી કાઢી ના જો પછી ઘેર આવજો થોડુંક કામ આવો ઓવા એકલા આવો હા એકલો જ આવો. ઓ ના ના. મને કોઈ પાછા ખબર હા. કોઈ કોળિયા 2 નંબરનું તું કરી હા? ડીઝલ લાઈન ચીડવા મળે ને એમાં કોઈ ના ના કોઈ ભાવ વધારે. ખોળા ખબર હે? એટલે ઓ પૈસા તો ભાઈ પતી ના હોય તો યા ભાઈ બંધી બેવાની જોમાં એવી છે ટક્કોરા જેવી ભાઈ બંધી છે જાય. તમે તારી એ ભાઈ બાંધી તું જજે હું આવું છું હમણાં. પહોંચ્યો આમના ઊંધું ખેંચી પાછા. હા. જાવડે ફોલાય અને હોજી વાત કરું એક ગ્રાહક તો વધારો કે ખોળા ખોળા તો કહું છું ના હોય ને તારે 2 વર્ષથી વિવાહ આવી છે ના હોય તો તું એના અંગાત જોડે જા ને 2 નંબરે આમ એટલે તું આગળ આવી જાય પાર આવે આ મજૂરો કરવો માટે સરપંચ તમે કાયમથી આવા જ છો. ચમ એટલે ગમે તેના ગમે તે પર ચેક કરવાનો. ચેક નહીં કરવાનો ખરા હું હોય બુડોળો તો પેલા હાઈટા પાણી તારે ખોંજી તો વાત કરવાની આવતી હતી તું ચોખ્ખો તો સરપંચ તમે કાયમથી આવા જ છો. ના ના હું તો કાયમિક થી આવ્યો છું તને જેવી નહીં ખબર હું કેવો છું કાયમિક થી પેલો મગનલાલ જો નથી ના પર શક કર્યો હું સેવા મળે તો મારા ઉપર શક કરો તો. તમે હોય ને એવા વસ્તી વાતો કરે હું હારો છું તારી વાત તો નહીં કરતી વસ્તી હવે તમારે મારા ઘેર નહીં આવવાનું હું તમારા ઘેર નહીં આવું. આ ત્યાં બે સંબંધ કર. તે કોઈ ખોળા તારા વગર મારા ઘેર પડી નહીં રહેવાનું એક દાડો નહીં કદીએ ના તો હેડો કરવાથી જો આ બીજું કોઈ નહીં વિશે બોલો તો તમારે ટ્રેક્ટર પડી દીધો ને આ એટલે મારો જુત્તો ભાઈ તારા પર છે બળે હેડો કર કાકા ખોડીઓ બધો ઘરાક લઈ ગયો ડીઝલ લાઈ એ ખોળા આવડી વાત નહીં કરવાની ન બોલો રોંગ વાત ના કરતો વિશે બોલો તો બીજું કોઈ નહીં આવતા નહીં કાલથી મારે ઘેર કરી દઈએ. તું હોય ના લાવતો તારો ટોકો ને કે બરચી નાખ્યો પછી નાના ધોક હાચું કે છે કેટલો ટણો ટણો ફેટી નીકળે છે કાળિયા હા બોલો બોલો ઓહો બાજરી કોથરા ભરવાના એમ તે કેટલા હતા 3 હતા બરાબર ના ના કશું વાંધો નહીં હાલ જ આવું છું અડધો કલાક થશે હા હા વાંધો નહીં હો હા હા વાટ જોજો હું આવું છું બીજા કોઈ કહેતા નહીં એ હા યા તારી અડધી આવી છે અને એક તો ડીઝલ પટી ગયું મારા ખરા ટાઈમે તાકલો થયો અને પાછું ના જવું ને તો મારે તો કાયમનું ઘરે ખોવરાય છે અને એક તો આધાર પટવાનું હતું ડીઝલ તો હે ને મારે કરવું જ પડશે મગનલાલ હોભળો કે યાર અમા હું તારો સંગ નહીં કરતો તું હતી ને કર સંગ કરવાની વાત નહીં મગનલાલ હું ને ખરા ટાઈમે ભળે પડે શું મારે ડીઝલ જોતું હતું મગનલાલ તે હું થોડું રાખું ડીઝલ ચમ તાર ડીઝલનો તો મોટા પાયે ધંધો તો તમે કરો છો ભલા હું જુઠ્ઠું બોલો છો કરું છું પણ તારા માટે નહીં કરતો ચમ બીજો ગમે તે માગે ને એ ના આલું પણ તને ના આલું સગન મગનલાલ પૈસા બાપા કહું છું મને આ વધારે નહીં ખાલી થોડું ચાલો આ સકરું ને મારે વર્ધી આવીને પડી છે યાર થોડીક ટેપુએ ના મળે સગન તને તું ખાલી ખોટું યા પેલા પકી જાય સરપંચ જોડી એ મારા ધંધા પર પાટું મારવા જતો તું મગનલાલ જે થયું ને એ ભૂલી જાઓ મને હાલો તમે યાર ગમે ત્યાં તમે ધંધો કરો હું કોઈ નહીં કહું ના ના તે દર પકી હતા સરપંચ જોડી અને ગમે તે કરો કે સરપંચ અને તાત્કાલિક કોનું ઘર તપાસ મગનલાલ એ મારી મોટી ભૂલ બસ ભૂલ મારશો ને તો માફ કરી દઈશ પણ ડીઝલ તો નહીં ચાલુ મગનલાલ તમે જે કહો ને એ કરવા તૈયાર છું પણ તમારે મને હાલ ડીઝલ આલું જ પડશે મારા રૂપિયા 500 ની વધી જાય મેં ના આવે આયા ડીઝલ લેવા જ જવું પણ તને
તે આપે ના મારા સગન એટલે આ મગનલાલ તમે હે ને ધંધો કરો છો થોડું આલો ને હું જાય થોડો એક કામ કરશો પૈસા તમને ડબલ આલું ડબલ નહીં તું યા 1000 આલે ને હોના તો લેવા નહીં તેમાં હું કરું તાર લબર આ ના હોય ને તો કોબો હોય ને તો પણ તે પાર આવે આવું બોલો ને મગનલાલ ખરા ટાઈમે ખતરનાક કામ કર્યું સારી ચાલ સરપંચ આપા ના જાય ને તો સારું હતું આ વર્ધી હે ને મારા ફેલ જવાની હે અને મારે તો ગરાગી તૂટી જાય હા એક તો ડફડું ખરા ટાઈમે પટી ગયું મોય ખરેખર કોક તો મારે કરવું જ પડશે કોઈ ઉભરે નહીં મેળાવે આગું કરું કો તો પાછું કરું પણ ડીઝલ તો લાવવું જ પડશે વર્ધી તો મારા કેન્સલ ના કરાય કોક તો કરું ના હોય ને તો ગમો નીકળું હાલ એવું ચાલે છે ને એક કાં તો ડબલું નવું મળશે શિખર જેટલા જો મગને આવા સિદ્રી કણ આવીને ઉભો રહેવાનું કીધું તું કલાક થયો ઉભો રહીને પણ હજુ તો દેખાતો નહીં મારે પેલું ટ્રેક્ટર ઘેર પડ્યું છે ડીઝલ વગર પડ્યું છે કેટલો રહ્યો આવ્યો કહેતો તો કે વહેલા આવી જજો હું વહેલા હોય ને એટલે હેર્યો ના આવ્યો શિખર જેટલા જો ગ્રાહકોના ફોન ઉપર ફોન આવી ગ્રાહક મારી વાટ જોઈ રહી અને હું મગનની વાટ જોઈ રહ્યો શિખર કેટલો રહ્યો આવો છો જોકો ઠાઠ કરીને ચશ્માનો બસમાનો મગન ઓ કાળભાઈ ખેડો ખેડો ચેનની વાટ જોરાવો છો તમે તો એ હંતારે ને હવે લઈને હેડવું જ છે મારે અલે આ કાળભાઈ અંતાળું પણ પેલ દે નતા પકડી ગયા હાલ હેડ વધો ને હું જઉં છું કાલ ભેગા થી આ પૈસા કાલ આલો નહીં તારે કાલ બાર નહીં પેલા 500 ઓછા બાકી ખબર હે એ પૈસા અને મો ખબર હે પણ કીધું જ નહીં ના વાત બીજી કોઈ નહીં ના કહું કાકા હા. સરપંચ ના પેલો નહીં કીધું સગન ને ઓહો. તને ચેરો છે મારા ઉપર ઈ કશો વાંધો નહીં લે પકડ ના કહું અને હું કહું કાલ થોડું વધારે જોવો છે સીઝન આવી જઈશ ઓછું મંગાવ્યું વધારે કીધું હોત ને તો વધારે લેતા હોત પૈસા ઓછા હતા અને આ જે ગ્રાહક જોડે પૈસા લેવા નહીં પાછા 10,000 એટલે અને નેટ નેટ આટલું એ ચાલ ના નહીં પાડી લે કોઈ નહીં આવવાનું મંગલા જો તમે હા ને ગદ્દારી કરો છો આ કાળું પણ તમે આલ્યું મને ચમ ના લીધી ડીઝલ હું એક ગામનો જ માણસ છું એટલે કાળુભાઈ દોડીને ગયા તા સરપંચ જોડી સરપંચ જોડી જો તો સરપંચે તમારું હું તોડી દીધું કયો હું પકડાડી તમારું એ તો તમારી વાત ના મોને અને નહીં મારા ઘર તપાસ્યું હોય તો ના આવજો હાથમાં તમે આ ધંધો કરો છો ને તે કરો તમે તમારી ના નહીં એ તો જગન વાળા પછી વાળો આવે હું કહું છું, હા, લઈને પેલું આવું છું. હા. કહેવત નહીં કે વરસાદ પછી ગાળો થાય હા આ ગારો થઈ ગયો અને જેટલું જોવો ને એટલું કહેજો કશો વાંધો નહીં. 100 લીટર જોશે ને તો 100 લીટર આલ દીધું આપણી તો ક્રેડિટ ફૂલ છે ગોમમાં ઓવાની ના હોય અને પછી ટાઈમે બાકી હાલશો ને તો ચાલશે પડે કશો વાંધો આ નહીં. લુખો તો ના લો ના ના માર તો પેલું શેરવા જવાનું તો શેરિયાવું ના હોય તો પેલું કહું વાંધો નહીં, હું કહું ખબર તમે લાવો ને હાલો. એટલે ડીઝલ નાખો તો અરે સગન. મગન પકડ એ પગલા એ પકડ લે